Namaskar and welcome. You are watching official YouTube channel of Shri AKDMC Mahila College, Jamnagar, and I, Dhruvika Kanabar, presenting the lecture of Personal Management. કર્મચારી સંચાલનના લેક્ચરમાં આપણે લાસ્ટ લેક્ચરમાં ઇન્ડક્શન પ્રોસેસ પ્રારંભિક પરિચય વિશે ચર્ચા કરી. ઇન્ડક્શન પ્રોસેસ શા માટે કરવામાં આવે છે, કર્મચારીને અને યુનિટને એનાથી જે છે એ શું બેનિફિટ્સ મળે છે, ઇન્ડક્શન પ્રોસેસ અંતર્ગત પ્રારંભિક પરિચયની પ્રક્રિયા અંતર્ગત કઈ કઈ બાબતોથી કર્મચારીને માહિતગાર કરવામાં આવે છે, આ બધી જ બાબતોની ચર્ચા આપણે એમાં કરી. હવે આપણે કર્મચારીની ભરતી પસંદગીની જે વિધિ છે, રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન પ્રોસેસ ઓફ પર્સનલ જે છે એના તબક્કાઓના અંતમાં આવી ગયા છીએ. એના બધા જ તબક્કાઓની ફેઝિસની સ્ટેજીસ ઓફ રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન ઓફ પર્સનલની આપણે ચર્ચા કરી લીધી છે. આજે આપણે જે ટોપિક ડિસ્કસ કરવાના છીએ એનું ટાઇટલ છે કર્મચારી ભરતી પસંદગીની વિધિ જે છે એને સામે અવરોધો અને અસરકારકતા, બેરિયર્સ એન્ડ ઇફેક્ટિવનેસ ટુ રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન ઓફ પર્સનલ. કર્મચારીની ભરતી અને પસંદગીની જે પ્રક્રિયા છે એની સામે કયા કયા અવરોધો રહેલા છે અને એ અવરોધો કઈ રીતે કર્મચારીની સફળ ભરતી પસંદગીની પ્રક્રિયા જે છે એ થવામાં અવરોધરૂપ કયા કયા પરિબળો બને છે એની આપણે ચર્ચા કરવાની છે. જ્યારે કર્મચારી આયોજન મુજબ કર્મચારીઓની ભરતી પસંદગીની વિધિ કરવામાં આવે તો એના મુખ્ય હેતુઓ એવા લોકોની પસંદગી કરવાનો છે કે જેમાં કામ માટે પૂરતી અને યોગ્ય લાયકાત ધરાવતા હોય, શક્તિ અને સામર્થ્ય ધરાવતા હોય, શ્રમ પ્રત્યે વચનબદ્ધ હોય, વફાદાર હોય, જવાબદારી સ્વીકારવાની બાંહેધરી ધરાવતા હોય, એવા આદર્શ કર્મચારીઓની ભરતી પસંદગી કરવાનો એકમનો હેતુ હોય. ધંધાકીય એકમના ઉદ્દેશોની સિદ્ધિમાં સહાયરૂપ બને એવા માનવ સંસાધનો ભરતી પસંદગીના હેતુઓ જે છે એ અમુક ચોક્કસ અવરોધો અને અસર કરતા પરિબળોના લીધે સિદ્ધ કે સફળ નથી થઈ શકતા. તો એ કયા કયા પરિબળો છે કે જે આ ભરતી પસંદગીની પ્રક્રિયામાં આવા આદર્શ કર્મચારીઓની ભરતી પસંદગી થતાં અટકાવે છે, એવા પરિબળોની ચર્ચા આપણે કરવાની છે. એમાં ફર્સ્ટ છે પસંદગી માટેની સૂઝ અને સમજણ, પરસેપ્શન. તો જેમના દ્વારા આવા કર્મચારીઓની ભરતી અને પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે એ જે સિલેક્શન કમિટી છે, ટીમ છે, એમનામાં સમજણ અને સૂઝ હોવી જોઈએ કે કયા કર્મચારીઓ એકમ માટે એક અમૂલ્ય મિલકત સાબિત થશે. એવા કર્મચારીઓને ઓળખી કાઢવાની, એમની શક્તિઓને ઓળખી કાઢવાની, એમની લાયકાતોને ઓળખી કાઢવાની જે સામર્થ્ય છે એ સિલેક્શન ટીમનો પરસેપ્શન, એની સૂઝ એ પ્રકારની હોવી જોઈએ. કર્મચારીઓની પસંદગી કરવામાં ભરતી પસંદગીની જે કમિટી છે, જેને ગુજરાતીમાં સમિતિ કહેવાય, એના માટે સાચા અને યોગ્ય ઉમેદવારની ચોકસાઈપૂર્વકની પસંદગી કરવાની બાબત જે છે એ સૌથી વધુ પાયારૂપ છે અને અવરોધક પણ એ જ બની શકે. કારણ કે ઉમેદવારની ચોકસાઈને સમજી શકવાની જે અસમર્થતા છે એ સૂઝ અને સમજણ સાથે સંકળાયેલી બાબત છે, જે સામાન્ય રીતે દરેકમાં હોવી મુશ્કેલ છે. બધા જ વ્યક્તિઓ એટલા ગિફ્ટેડ નથી હોતા કે એ સામેની વ્યક્તિનું સામર્થ્ય ચકાસી શકે. જુદા જુદા ઉમેદવારોમાંથી યોગ્ય ઉમેદવારનો ભેદ પારખી અને એની પસંદગી કરવામાં એક કરતાં અનેક દ્રષ્ટિકોણ જે છે એ બાબતો ધ્યાનમાં રાખવી પડે. નાની નાની પરંતુ ઘણી જ મહત્ત્વની બાબતો સંબંધી જાણકારી રાખવી અને એને અનુરૂપ ઉમેદવારની શોધ કરવી એ વસ્તુ મુશ્કેલ કામ છે. ઉપરાંત ઉમેદવારની પસંદગીમાં મૂંઝવણ થાય, ભૂલ થાય, અન્ય કોઈ અંતરાયો ઊભા થાય, હર્ડલ્સ આવે, ત્યારે યોગ્ય સૂઝ, અનુભવ અને સમજણની મર્યાદા અને અસમર્થતા જણાઈ આવે. કર્મચારીની પસંદગી જે છે યોગ્ય અને સાચી રીતે ન થઈ શકે તો કર્મચારીઓ જે છે એ એકમ માટે ભારરૂપ બની જશે. સિલેક્ટ થયેલા પસંદગી સમિતિ જે છે એને દીર્ઘદ્રષ્ટિ, સભાનતા રાખી અને પોતાના એકમ માટે ઉમેદવારની જરૂરિયાતને સમજી અને કર્મચારીની ભરતી જે છે એ કરવી જોઈએ. પણ આ બધી સમજ જે છે એ અલગ અલગ લોકોમાં એનું સામર્થ્ય અલગ અલગ હોય. જેમ વિશ્વને, જેમ લોકોને આપણી આસપાસના આપણે અલગ અલગ દૃષ્ટિકોણથી જોતા હોઈએ. ઘણા લોકો એવા હોય કે જે બીજા લોકોને સમજી શકતા હોય, એમની જે છે મુશ્કેલી સમજી શકતા હોય, એમનો વ્યૂ પોઈન્ટ સમજી શકતા હોય, ખુદને એની જગ્યાએ રાખી અને વિચારી શકતા હોય. જ્યારે ઘણા લોકો છે એ આ બધું નથી કરી શકતા. ઘણા લોકો જે છે એ સ્વકેન્દ્રી હોય છે, જેને આપણે સેલ્ફિશ કહીએ.
તો એ સેલ્ફ સેન્ટર્ડ માણસો હોય, એ પોતાની જાતને બીજાની જગ્યાએ રાખી અને ન વિચારી શકે, એ પોતાની બેનિફિટ શેમાં છે એ જ વસ્તુ વિચારી શકે. તો એ પણ ઘણી વખત માણસને જે છે એ જીવનમાં નુકસાન અપાવતું હોય છે. આ જે એપ્રોચ છે એ સેમ વસ્તુ જો સિલેક્શન કમિટીના એપ્રોચમાં સામર્થ્ય નહીં હોય, લોકોને પારખી શકવાની, ઉમેદવારોને પારખી શકવાની ક્ષમતા અને સામર્થ્ય, કેપેબિલિટી જો નહીં હોય, તો એ વસ્તુ જે છે એ ભરતી પસંદગીની પ્રક્રિયા દ્વારા જે યોગ્ય ઉમેદવારો છે એની પસંદગી થતાં અટકાવશે, અવરોધરૂપ બનશે. એટલે આના માટે જરૂરી એ છે કે સારા ઉમેદવારો પસંદ કરતાં પહેલાં જે સિલેક્શન કમિટી છે એ એવા માણસોની બનાવવી જોઈએ કે જે વ્યક્તિને સમજી શકતા હોય, એની શક્તિઓને ઓળખી શકતા હોય, એનામાં જે છે એ શું ક્ષમતા અને સામર્થ્ય રહેલા છે એ વસ્તુને જજમેન્ટ લઈ શકતા હોય, એવા સિલેક્શન કમિટીના મેમ્બર્સ હોવા જોઈએ. સેકન્ડ છે પ્રમાણિક અને ન્યાયપૂર્ણ પસંદગીની કામગીરી, ફેરનેસ. ધંધાકીય એકમ માટે ઉમેદવારમાંથી પસંદગી કરતી વખતે એની લાયકાત, ગુણવત્તા, ઉમેદવારની વિશેષતા પસંદ થાય એ બાબત ઇચ્છનીય છે. પણ એના બદલે જો ઉમેદવારની નીતિ, એનો વર્ણ, એનો વિસ્તાર, એનો ધર્મ, અમુક ચોક્કસ વ્યક્તિ કે વર્ગના વિશેષાધિકારને જો પ્રાધાન્ય આપવામાં આવશે, તો એ રીતે અપ્રમાણિક અને અન્યાયપૂર્ણ પસંદગીની કામગીરી જે છે એ વ્યવહારુ એનો અમલ થાય તો નકારાત્મક અસર સ્વરૂપે પસંદગીની અસરકારકતા ઘટે. એટલે જે બાબતોને, જે ફેક્ટર્સ ખરેખર જરૂરી હોય, ઉપયોગી હોય, એવા ફેક્ટર્સને ધ્યાનમાં લેવા જોઈએ. જેમ કે કર્મચારીની લાયકાત શું છે, ક્વોલિફિકેશન શું છે, એની ગુણવત્તા શું છે, એનામાં શું વિશેષતા છે, કામ કરી શકવાનું સામર્થ્ય એનામાં કેટલું છે, નહીં કે એનો નીતિ, એનો વર્ણ કયો છે, એની જાતિ કઈ છે, એનો વિસ્તાર કયો છે, કયા વિસ્તારમાંથી એ આવે છે, કે કયા વર્ગમાંથી આવે છે, કે કયા ધર્મના છે. એ બાબતો છે એને વ્યક્તિની કામ કરવાની શક્તિ સાથે, એના નોલેજ સાથે, એની ક્વોલિફિકેશન સાથે કંઈ જ લેવા દેવા નથી. એટલે આ પ્રકારના પરિબળોને ધ્યાનમાં ન લેતા જે પરિબળો ખરેખર અગત્યના છે આ માટે એને જ ધ્યાનમાં લેવા જોઈએ, ફેરનેસ રાખવી જોઈએ, ન્યાયપૂર્ણ પસંદગીની કામગીરી થવી જોઈએ. એના પછી થર્ડ પોઈન્ટ છે પસંદગી સંબંધી પ્રબળ દાવેદારીની કસોટીની અસર, વેલિડિટી ટેસ્ટ. સામાન્ય રીતે કર્મચારીની પસંદગી અંગેની જે ભરતી વિધિ હોય એમાં આપણે વાત કરી હતી કે ઉમેદવારની પસંદગી કરતી વખતે રૂબરૂ મુલાકાત પૂર્વે જુદી જુદી લેખિત કસોટીઓમાંથી એમણે પસાર થવાનું હોય છે. રિટન એક્ઝામિનેશનમાં અમુક પ્રકારની ટેસ્ટ કન્ડક્ટ કરવામાં આવે છે, જેનું મેં તમને ડિટેલ ડિસ્કશન કરેલું હતું. એ મુજબ માન્યતાપાત્ર જે પ્રબળ દાવેદારી દર્શાવતી એક કસોટી હોય એ કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ વગર બિનસાંપ્રદાયિકતાથી તટસ્થપણે ઉમેદવારની પસંદગી માટે સહાયરૂપ થાય. પણ એની અસર ઉમેદવારની પસંદગી થવાની સફળતામાં માત્ર વધારો કરે છે. ઉમેદવારની કર્મચારી તરીકે પસંદગી આવી કસોટીની સિદ્ધિની અસર જે છે એમની કામગીરીમાં ન પણ દેખાય એવું બને. ઘણી વખત એવું હોય કે એ રિટન એક્ઝામિનેશનમાં જે પૂછવામાં આવે છે એ બાબતમાં કર્મચારી માહેર હોય, ઉમેદવાર માહેર હોય, માસ્ટર હોય, તો એ સોલ્વ કરી શકશે. પણ એકચ્યુઅલમાં એને કામ કરવાનું છે તો એકચ્યુઅલમાં એ કસોટીઓમાં જે પ્રશ્નો પૂછવામાં આવે છે ખરેખર એનું કામ એ નથી. માત્ર એ પ્રશ્નો દ્વારા એનું ઇન્ટેલિજન્સ લેવલ છે કે એની ડિસિઝન પાવર છે કે એની એનાલિટિકલ ટેસ્ટ છે એ કરવામાં આવે છે. તો એકચ્યુઅલમાં એ એક્ઝામ ક્લિયર કરીને, પાસ કરીને આવેલ ઉમેદવાર કર્મચારી એ કામ ન પણ કરી શકે એવું બને. એટલે પ્રબળ દાવેદારી દર્શાવતી જે કસોટી હોય, વેલિડિટી ટેસ્ટ હોય, એનાથી જ પસંદગી સફળ નથી બનતી. એ બાબત એક અવરોધક પરિબળ તરીકે ધ્યાનમાં લેવું જોઈએ. એટલે એના માટે કંઈક કાઉન્ટર સોલ્યુશન વિચારી રાખવું જોઈએ કે માત્ર એ કસોટીના રિઝલ્ટના આધારે ઉમેદવારની પસંદગી ન થાય. એકચ્યુઅલ કામ એ કરી શકે છે નહીં એ વસ્તુને ચકાસવામાં આવે. એના પછી ફોર્થ પોઈન્ટ છે વિશ્વાસપાત્રતાની કસોટી, એટલે કે રિલાયબિલિટી ટેસ્ટ. જે રીતે ઉમેદવારની પ્રબળ દાવેદારની કસોટી પસંદગીમાં અનુકૂળ અસર ઊભી ન થવાનું જોખમ છે, સેમ વે જે વિશ્વાસપાત્રતાની કસોટી હોય, રિલાયબિલિટી ટેસ્ટ હોય કે રિલાયબલ કેટલા છે ઉમેદવાર કર્મચારી, એની અસર પણ પસંદગી સમયે યથાર્થતાપૂર્વક યોગ્ય જણાતી હોય. પણ વાસ્તવિક કામગીરીમાં દેખાવ માટે આ પ્રકારની કસોટીઓની અસર જે છે સંપૂર્ણ સફળ ન નીવડે એવું બને. એટલે આવી કસોટીઓ પણ પસંદગી માટેનો ભેદ પારખવાની કામગીરીમાં સહાયરૂપ થવાને બદલે વિઘ્નરૂપ કે અવરોધરૂપ સાબિત થઈ શકે. એટલે આ બધી કસોટીઓ જે છે એના ઉપર સંપૂર્ણપણે આધાર ન રાખવો જોઈએ. ઘણી વખત આ કસોટીના ફાયદા પણ છે, પણ અમુક વખત આ કસોટી છે એ કર્મચારીની પસંદગીમાં મર્યાદારૂપ પણ બની જતી હોય છે. તો એના માટે અમુક પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ કે જેનાથી કસોટીના ફાયદા મળી શકે અને મર્યાદાઓને નિવારી શકાય.
એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવી જોઈએ. એના પછી 5th પોઈન્ટ છે પસંદગી સમયે દબાણ, ભલામણ અને પ્રભાવક પરિસ્થિતિઓ, પ્રેશર. એક મોસ્ટ પોપ્યુલર દૂષણ આપણે જે કહીએ, કરપ્શન, જે હવે ઘણા ખરા અંશે એલિમિનેટ થઈ ગયું છે. હવે બધી જ પ્રકારની જે પ્રોસિજર છે, એડમિશન પ્રોસેસ હોય, અભ્યાસને લગતી કે પછી જોબને લગતી સિલેક્શન પ્રોસેસ હોય, બધી જ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. એક્ઝામિનેશન ઓનલાઈન લેવામાં આવે છે. રિઝલ્ટ જે છે એ ડિક્લેર કરવામાં આવે છે, એ પણ બધા જ જોઈ શકે એ રીતે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવે છે. તો હવે આ પ્રોસેસ જે છે એ ઘણા ખરા અંશે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. છતાં પણ આવા કોઈ દબાણ કે એવું હોવું જોઈએ નહીં સિલેક્શન કમિટી ઉપર જ્યારે ઉમેદવારોને પસંદગી થતી હોય ત્યારે. ઉમેદવારની પસંદગીમાં લાયકાત, ગુણવત્તા, વલણ, કસોટી કે અન્ય બાબતો મહત્વની હોવા છતાં જો પસંદગી સમિતિ હોય એના સમક્ષ કોઈ ઉમેદવારની પસંદગી માટે રાજકીય દબાણ આપવામાં આવે, કોઈ પોલિટિકલ પ્રેશર આપવામાં આવે, સત્તાધીશોનું જો કોઈ દબાણ હોય, ઓળખાણ, લાગવગ, સગા સંબંધીઓની ભલામણ હોય, તો એવી પરિસ્થિતિમાં પસંદગીનું કાર્ય જે છે એ નિષ્પક્ષ રીતે, તટસ્થતાથી, ન્યુટ્રલ વેમાં યોગ્ય કામ માટે યોગ્ય ઉમેદવાર એ રીતે પસંદગી થઈ શકે નહીં. એટલે સિલેક્શન કમિટી કોઈ પણ પ્રકારની ઇન્ફ્લુએન્શિયલ સિચ્યુએશનમાં આવવી જોઈએ નહીં. લાચાર બનીને ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા જો કરવામાં આવે તો પસંદગી અંગે જે છે સમગ્ર કાર્યવાહીનો જે હેતુ છે એ જ સિદ્ધ ના થાય કે યોગ્ય ઉમેદવારને યોગ્ય કામ માટે લઈએ, એ શક્ય ના બને. કારણ કે જેના માટે આ પ્રકારના પ્રેશર્સ આવતા હોય એ કર્મચારી બહુ બટ નેચરલ વાત છે કે એ કર્મચારી એટલો લાયક નથી હોવાનો, એટલે જ આવા પ્રકારના પ્રેશરની એને સિલેક્શન માટે જરૂર પડે. અધરવાઇઝ જે વ્યક્તિ કેપેબલ છે એને કોઈપણ પ્રકારની લાગવગ કે કોઈપણ પ્રકારની જે કરપ્ટેડ પ્રોસેસ હોય એનો સહારો લેવો પડે નહીં. એ એના પોતાના ટેલેન્ટ, પોતાની ક્વોલિફિકેશન્સ, લાયકાતના બળે સિલેક્શન જે છે એ મેળવી શકે છે જો ટ્રાન્સપરન્ટ સિલેક્શન પ્રોસેસ હોય તો. આ એક એવું જીવંત પરિબળ છે કે જે સામાન્ય દરેક એકમોની કર્મચારી ભરતી પસંદગીની વિધિમાં જે છે એ અવરોધક બનતું હોય છે. ખાનગી એકમોને જો વાત કરીએ તો સરકારી અને જાહેર એકમોમાં આ પ્રકારની સ્થિતિ સામાન્ય છે. એમાં આ પ્રકારની બાબતો જે છે એ હવે જોવા મળતી નથી. ઘણી ખરી બધી પ્રોસેસ છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. એટલે જ્યારે પણ આપણે આવી કોઈ પ્રોસેસમાં સામેલ થતા હોઈએ, એડમિશન પ્રોસેસ હોય કે પછી જોબ માટેની પ્રોસેસ હોય, આપણે એ પ્રકારની શ્રદ્ધાથી, પોઝિટિવ એક થોટ સાથે પસાર થવું જોઈએ. એમ ન માનવું જોઈએ કે ઘણી વખત એવું હોય કે ઘણા ઉમેદવારોનું સિલેક્શન ન થતું હોય તો એ ઉમેદવારો જે છે એ પ્રકારના મંતવ્યો આપતા હોય કે આ પ્રકારનું અમુક વસ્તુ જે છે એ નેગેટિવિટીઝ હતી, શોર્ટકટ્સ હતા ત્યાં, એટલે જે છે એ અમારું સિલેક્શન ન થયું. હકીકત એવું નથી હોતું. હા, તમારી જો કોઈ નિષ્ફળતા હોય એ તમારા ક્વોલિફિકેશનમાં કે નોલેજમાં ક્યાંક તમારી કાબેલિયતમાં જે છે એ કંઈક ખૂટતું હોય તો ના થઈ હોય એવું બને. એટલે એનો મતલબ એવો નથી કે એવું સ્ટેટમેન્ટ આપી દેવામાં આવે કે ત્યાં જે છે એ આ પ્રકારની પ્રોસેસ છે. એટલે એના કરતાં બેટર છે કે આપણે ઉમેદવાર તરીકે ક્યાંય પણ હોઈએ કે ક્યાંય પણ હોઈએ તો એક એવા પોઝિટિવ થોટ સાથે આપણે કોઈ પ્રોસેસમાંથી પસાર થઈએ અને આપણા નોલેજ અને જે આપણું ટેલેન્ટ છે એના બળે એ પ્રોસેસ છે એને સફળતાપૂર્વક પાર કરીએ. તો આ બધા અવરોધો જે છે એ ઘણી વખત કર્મચારીની ભરતી પસંદગીની પ્રક્રિયા જે છે એમાં અવરોધરૂપ બનતા હોય છે. હવે આપણે કર્મચારીની ભરતી પસંદગીની જે આખી પ્રોસેસ છે એને લગતા બધા પોઈન્ટ છે એ પૂરા કરી લીધા છે. નેક્સ્ટ આપણે હવે બઢતી, પ્રમોશન એ ટોપિકની શરૂઆત જે છે એ નેક્સ્ટ લેક્ચરથી કરીશું. આ જ ચેપ્ટરમાં આવે છે. બઢતી વિશે ઘણું બધું આપણે ડિસ્કસ કરવાનું છે, જેમ કે પ્રમોશન શું છે, એની ઇફેક્ટ શું પડે છે, પ્રમોશનના ઉદ્દેશો શું છે, એનો ક્રાઇટેરિયા શું હોય પ્રમોશનનો, કઈ રીતે જે છે પ્રમોશન આપવામાં આવે છે, કયા બેઝિસ ઉપર કર્મચારીઓને પ્રમોટ કરવામાં આવે છે, એ બધી ચર્ચા આપણે જે છે એ પ્રમોશનમાં કરીશું. અને પછી એના પછી આગળ આપણે ટ્રાન્સફર, બદલી, ડિમોશન, અપકર્ષ એ બધી ચર્ચા કરવાની છે. અને લાસ્ટમાં કર્મચારીઓને છૂટા કરવા, કર્મચારીઓની છટણી કરવી, ડિસ્ચાર્જ કરવા એ ટોપિક એ આપણા આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક રહેશે.
થેન્ક યુ. જો કોઈને કંઈ ક્વેરી હોય તો યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.